ખરીદવામાં આવે છે. જો રાષ્ટ્રધ્વજના કદાચ શબ્દો ભૂલી ગયા હોય તો એની આવરણ જાય માટે કેટલીક જગ્યાએ માત્ર મારી ટ્યુન જ વગાડવામાં આવે છે અને એ 52 સેકન્ડમાં કેટલાક મહાનુભાવોના મોબાઈલ રણકતા હોય છે. આ બધું મારી સગી આંખે જોયું છે. કારણ કે હું મૂંગી અને લાચાર 15મી ઓગસ્ટ છું. આ રાબેતા મુજબ નક્કી કરેલા 8-10 દેશભક્તિ ગીતો પર નાના ભૂલકાઓ દ્વારા અભિનય ગીતો રજૂ કરાય છે. એ બાળકો અને બાળકોની જેટલી જ અલ્પ સંખ્યામાં ઉપસ્થિત શ્રોતાઓ દ્વારા તેમને વધાવાય છે. ઓક્સિજન પર જીવતી મારી આ હાલત અને બાળકોના ઉત્સાહને ટકાવવા માટે દાતાઓ દ્વારા ઇનામો રજૂ કરાય છે. વેટ ટેક્સ અને સોના ચાંદીના આયાત નિકાસના અન્યાય માટે તૈયાર આંદોલન કરવા તૈયાર રહેનારા વેપારીઓએ મારા માટે રેલી કાઢી હોય કે ધ્વજવંદન કરવા આવ્યા હોય એવું મને સાંભળતું નથી. છતાં હું સૌને માફ કરી દઉં છું. કારણ કે હું મૂંગી અને લાચાર 15મી ઓગસ્ટ છું. પોતાની જ્ઞાતિના તિથિના ઉદ્ધારકની તથા જ્ઞાતિના થતા કોઈ પણ ફંક્શનમાં કે જ્ઞાતિના થતા વિરોધમાં એક જ એસએમએસથી સુપડાપણે પહોંચી જતા આ દેશવાસીઓને માત્ર મારા માટે 15 મિનિટ કાઢવાનો સમય નથી. ભારતમાં દેશભક્તિ સાવ સિઝનેબલ થઈ ગઈ છે. આટલા વર્ષોમાં હું ગૌરવ લઈ શકું એવા આંગળીને વડે ગણી શકાય એટલા નામ પણ વર્તમાનમાં મારી પાસે નથી. આ દેશના એક અગત્ય ઋષિ જે હાથની અંજલિમાં દરિયાને પી ગયા હતા એ કથા તો પુરાણો પ્રસિદ્ધ છે. પરંતુ આ દેશને એક નહીં 15 ઓગસ્ટ મળ્યા. છતાં આજ સુધી ગરીબોના આંસુ કેમ ડૂબી શક્યા? 15મી ઓગસ્ટ તરીકે મને મૂંઝારો થાય છે. લાલ કિલ્લાની આ લાલ દિવાલો જોઈને મને ભગતસિંહ અને ચંદ્રશેખરની આંખનો લાલ રંગ સાંભળે છે. પરેડના કદમ તાલમાં મને મંગલ પાંડેની ફાંસી યાદ આવે છે અને હું એક ધબકારો ચૂકી જાઉં છું. મારી પાસે ભવ્ય ભૂતકાળ છે પરંતુ હું ઘાયલ વર્તમાનથી ઘવાયેલી 15મી ઓગસ્ટ છું. અંતમાં મને ટ્રાફિક સિગ્નલ પર પેલા નાના બાળકો 5-5 રૂપિયાના તિરંગા વેચતા હોય છે. તેમને જોઈને મને રડવું આવી જાય છે. એ બાળકો તિરંગો નહીં પોતાનું બાળપણ વેચે છે. કેમ આઝાદ ભારતના કોઈને આ નથી દેખાતું? કેમ કોઈને ડંખતું નથી? અંતમાં મને મેઘાણીજી યાદ આવે અને કહેવાનું મન થાય કે સત્તા નિયમોની જલધારા કેરી ચુંગાલ ભોળા કંગાલ કાજ ફાસલા પસારે ધનિકો માલંત મુક્ત ગરીબોના લાલ રક્ત સત્તાના ભક્ત આજ શોષે કર ભારે બહુદિન આ સત્વશયા જીવન નિર્વિધ્ય થયા બંધુત્વે શયા પ્રાણ નવરચના માંગે જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે દેવા ઘાટીના દંડ ઘોર કાલ જાગે. થેન્ક યુ. જય હિન્દ.